નમસ્તે, એફર્ટ ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે લેક્ચર નંબર 33માં જોશું પેરેલલ પ્લેટ કેપેસિટર, સમાંતર પ્લેટ કેપેસિટર વિશે આપણે શીખીશું. ગુજરાતી માધ્યમના વિદ્યાર્થી માટે સુવર્ણ તક છે આ યુટ્યુબ ચેનલ પર તમને જુનિયર ગ્રેજ્યુએટ, સિનિયર ગ્રેજ્યુએટ, ધોરણ 1-થી 4, ધોરણ 5-થી 10, ધોરણ 11 બાદ સાયન્સ, આ ઉપરાંત નીટ, જેડબલ, બીટસેટ જેવી એન્ટ્રાન્સ એક્ઝામ ના પણ ગુજરાતી ભાષામાં વિડીયો અહીં તમને મળશે. તો હવે બધા માટે સુવર્ણ તક છે ફ્રી એજ્યુકેશન. તો અહીંયા કોન્સેપ્ટ છે પેરેલલ પ્લેટ કેપેસિટર, સમાંતર પ્લેટ કેપેસિટર વિશે આપણે અહીંયા જોવાનું છે. તો સૌથી પહેલાં જોઈ લઈએ સમાંતર પ્લેટ કેપેસિટર કોને કહેવાય. તો સમાંતર પ્લેટ કેપેસિટર એટલે એકબીજાથી થોડા અંતર રહેલી બે મોટી સમતલ સમાંતર વાહક પ્લેટનું બનેલું હોય છે. બે મોટી સમતલ સમાંતર વાહક પ્લેટ હોય છે. તો અહીંયા જો એક ડાયાગ્રામ તમને આપેલું છે, તો આ પ્લેટ છે એનું ક્ષેત્રફળ છે એ, એ ક્ષેત્રફળની છે, પ્લસ આ બહુ મોટી પ્લેટ છે, બરાબર છે. એટલે આ એની વાત કરું તો પહોળાઈ ને આ વાત કરું તો એની લંબાઈ ખૂબ જ વધારે હોય છે. બે પ્લેટ વચ્ચેનું અંતર છે સ્મોલ ડી, જે ખૂબ જ નાનું હોય છે. તો અહીંયા હું લખી શકું ડી એ પ્લેટોની લંબાઈ અને પહોળાઈની સરખામણીમાં ખૂબ જ નાનું હોય છે. એટલે અહીંયા લખી શકો તમે ડી સ્ક્વેર લેસ ઓર લેસ ઓર એ, એટલે શું છે પ્લેટનું ક્ષેત્રફળ, ને ડી એટલે બે પ્લેટ વચ્ચેનું ડિસ્ટન્સ. હવે અહીંયા આપણે જોડવાનું છે બેટરી. બેટરીની મદદથી આ કેપેસિટરને ચાર્જ કરવા, અહીંયા પોઝિટિવ ચાર્જ ને અહીંયા કયો ચાર્જ આવે છે, નેગેટિવ ચાર્જ. હવે બીજી વસ્તુ, અહીંયા જે આપણે કેપેસિટર લીધેલું છે એ આપણે આઇડલ કેપેસિટર, આદર્શ કેપેસિટર ધારી લઈએ. બીજી વસ્તુ એ, આ પ્લેટ ટુ આ બંને જે આ જે કેપેસિટર છે એની જે પ્લેટ છે એ કેવી છે, ખૂબ મોટી છે. હવે આપણે અહીંયા થોડું એક જોઈ લઈએ કે અહીંયા આ જો આ બે પ્લેટ આપેલી છે, અહીંયા આપણે પોઝિટિવ ચાર્જ છે એટલે એની વિદ્યુતભારની પુષ્ઠ ઘનતા આવશે સિગ્મા, એ ઋણ વીજભાર છે એટલે પુષ્ઠ ઘનતા આવશે માઇનસ સિગ્મા. અહીંયા આપણે વિસ્તાર 1 લઈ લઈએ, અહીંયા આપણે વિસ્તાર લઈ લઈએ 3, વિસ્તાર લઈ લઈએ વચ્ચેનું, અને અહીંયા આવે 2 લઈ લઈએ. ચાલો હવે થોડુંક આપણે જોઈએ આમાં. અહીંયા પોઝિટિવ ચાર્જ હોય તો વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ હોય છે, બહારની તરફ હોય. ગ્રીન પેનથી બતાવું છું, ખાસ છે આ બહારની તરફ. ઓકે, હવે ઋણ વીજભાર હોય ત્યારે વિદ્યુત ક્ષેત્ર કઈ તરફ હોય, અંદરની તરફ. રેડ પેનથી હું બતાવું છું, આ રેડ કલર જુઓ છે અંદરની તરફ, આ અંદરની તરફ. ચાલો હવે આપણે અહીંયા જોવાનું છે એ કે આ વિસ્તાર 1 છે, ફર્સ્ટ પેલો વિસ્તાર, એટલે અહીંયા લખી નાખું વિસ્તાર 1માં અહીંયા વિદ્યુત ક્ષેત્ર કુલ કેટલું હોય છે, તો E1 ઇઝ ઇક્વલ ટુ લખાય. અહીંયા જુઓ તો વિદ્યુત ક્ષેત્રની દિશા કેવી છે, વિરુદ્ધ. બીજી વસ્તુ મારે એ કહેવાનું છે કે બંને પ્લેટ પર વીજભાર કેવો હોય છે, અહીંયા પ્લસ ક્યુ વીજભાર હોય તો આ પ્લેટ ઉપર કેવો હોય છે, માઇનસ ક્યુ વીજભાર. ઓકે, એટલે વીજભાર તો બે કહેવાય છે, આમ સરખા છે. તો વિદ્યુતભારની પુષ્ઠ ઘનતા અહીંયા સિગ્મા છે, તો અહીંયા કેવી છે, માઇનસ સિગ્મા. તો હવે આ આજે ધન પ્લેટ છે એના દ્વારા વિદ્યુત ક્ષેત્ર લખીએ તો સિગ્મા પ્લસ સિગ્મા બાય 2 એપ્સિલન નોટ, અને ઋણ વીજભાર દ્વારા વિદ્યુત ક્ષેત્ર માઇનસ સિગ્મા બાય 2 એપ્સિલન નોટ. બંને જો વિરુદ્ધ દિશામાં છે એટલે કુલ વિદ્યુત ક્ષેત્ર ને શું થશે, શૂન્ય. આ જ રીતના આપણે વિસ્તાર 2ની વાત કરીએ તો અહીંયા પણ એ જ થશે. અહીંયા જો વિદ્યુત ક્ષેત્રની દિશા જુદી જુદી છે, તો અહીંયા આપણે વિદ્યુત ક્ષેત્ર સિગ્મા બાય 2 એપ્સિલન નોટ માઇનસ સિગ્મા બાય 2 એપ્સિલન નોટ, તો કુલ વિદ્યુત ક્ષેત્ર શું થાય, શૂન્ય. વાત કરીએ વચ્ચેનો એટલે વિસ્તાર 3માં, વચ્ચેના વિસ્તારમાં, તો જુઓ ત્યાં કંઈક વિદ્યુત ક્ષેત્ર હોય છે, છે દેખાય છે વિદ્યુત ક્ષેત્ર. તો કેટલું હોય, તો E3 ઇઝ ઇક્વલ ટુ લખાય સિગ્મા બાય
टू एप्सिलॉन नॉट पॉजिटिव प्लेट द्वारा अने नेगेटिव प्लेट छे एना द्वारा शू आवशे प्लस बाय टू एप्सिलॉन नॉट तो अहीं आपने मळशे सिग्मा बाय एप्सिलॉन तो અહીંયા આપણે શું મળ્યું છે વચ્ચેના વિસ્તારમાં કેટલું વિદ્યુત ક્ષેત્ર હોય છે સિગ્મા બાય એપ્સિલન નોટ ચાલો તો અહીંયા E કુલ વિદ્યુત ક્ષેત્ર કેટલું આવશે તો E1 plus E2 plus E3 is equal to E is equal to સિગ્મા બાય એપ્સિલન નોટ તો સિગ્મા સિગ્મા એટલે પૃષ્ઠઘનતા કોને કહેવાય તો એને શું લખાય સિગ્મા ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય એ અહીંયા વીજભાર કેટલો છે ક્યુ છે અને આ પ્લેટનું ક્ષેત્ર પર એ છે એ લખાય ક્યુ કેપિટલ ક્યુ અપોન એ ઇન્ટુ એપ્સિલન નોટ હવે આ જે બે પ્લેટ વચ્ચેનું અંતર ડી છે તો આ બંને પ્લેટ વચ્ચેનું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હોય છે તો વી ઇઝ ઇક્વલ ટુ ઈ ઇન્ટુ ડી લખાય તો અહીંયા ઈની કિંમત મૂકો તો શું આવે ક્યુ ઇન્ટુ ડી અપોન એ ઇન્ટુ એપ્સિલન નોટ શા માટે અહીંયા એપ્સિલન નોટ લખવામાં આવે કે આ બંને વચ્ચે શું હોય છે જો આ બંને વચ્ચે શૂન્ય અવકાશ શું હોય છે શૂન્ય અવકાશ હોય છે એટલા માટે સમજ પડી શા માટે શૂન્ય અવકાશ અને કેપેસિટન્સનું સૂત્ર શું આવે તો સી ઇઝ ઇક્વલ ટુ ક્યુ બાય વી તો કિંમત મૂકો ક્યુ વીની કિંમત મૂકી દો તો ક્યુ ઇન્ટુ ડી અપોન એ ઇન્ટુ એપ્સિલન નોટ તો છેદનો છેદ ઉપર જશે અંશમાં તો સી ઇઝ ઇક્વલ ટુ એ ઇન્ટુ એપ્સિલન નોટ બાય ડી આ આપણે સમાંતર પ્લેટ કેપેસિટરનું કેપેસિટન્સનું આપણે સૂત્રમાં એવું કહ્યું સી ઇઝ ઇક્વલ ટુ એ ઇન્ટુ એપ્સિલન નોટ બાય ડી એ એટલે શું થાય બે પ્લેટનું પ્લેટોનું ક્ષેત્રફળ છે ડી એટલે બે પ્લેટ વચ્ચેનું અંતર છે હવે આપણે હજી એક વસ્તુ આમાં જોઈએ કે આ જે બે પ્લેટ લીધી હતી જોકે પ્લેટ બહુ મોટી છે સમજી લ્યો આ ડી અંતરની સરખામણીમાં બે પ્લેટ બહુ મોટી છે છતાં અહીંયા એક ઘટના બને છે આ જે ક્ષેત્ર રેખાઓ છે બહારની તરફ વરે છે અહીંયા તો એને શું કહેવામાં આવે ફ્રીઝિંગ ઓફ ધ ફિલ્ડ એટલે ફ્રીઝિંગ ઇફેક્ટ કહેવામાં આવે શું કહેવામાં આવે ફ્રીઝિંગ ઇફેક્ટ પરંતુ અહીંયા આ કેપેસિટરની પ્લેટ ખૂબ મોટી છે એ બંને વચ્ચેના અંતરની સરખામણીમાં મોટી લીધેલી છે એટલે આપણે અહીંયા ફ્રીઝિંગ ઇફેક્ટ એને એ અસરને શું કરી નાખીએ છીએ અવગણી નાખીએ છીએ શું કરીએ છીએ અવગણી નાખીએ કારણ કે અહીંયા ફ્રીઝિંગ ઇફેક્ટ હોય એટલે કે ફ્રીઝિંગ ઓફ ધ ફિલ્ડ ફિલ્ડની જે આ રેખાઓ છે બહારની તરફની એ કેવી હોય છે ખૂબ જ ઓછી હોય છે એટલે ઓછી રેખાઓ બહાર નીકળે છે એટલે અસરને આપણે શું કરી નાખીએ અવગણી નાખી અને આવું થવાનું કારણ શું છે તો અહીંયા ખૂણાઓ છે જો અહીંયા પોઝિટિવ ચાર્જ થોડા વધારે હોય એટલે આ રેખાઓ શું આવે બહારની તરફ નીકળે છે ક્લિયર બહારની તરફ શું થાય છે નીકળવા મળે છે કિનારીઓથી પણ અહીંયા આપણે એક આદર્શ કેપેસિટર લઈ લઈએ છીએ આદર્શ કેપેસિટર એટલે આપણે અહીંયા વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે એ બંને પ્લેટની ક્યાં આવી છે અંદર જ લેવાની છે ક્લિયર એટલી વસ્તુ અને ફ્રીઝિંગ ઓફ ધ ફિલ્ડ કોને કહેવાય એ સમજ પડી ગઈ હજુ અહીંથી બહાર નીકળે રેખાઓ જો અહીંથી આમ બહાર નીકળવા મળી કિનારેથી અને કિનારી આગળ વિદ્યુત ભાર શું હોય છે વધારે હોય છે એટલે આ બહાર નીકળવા માંડી છે પરંતુ અહીંયા આપણે અસરને અવગણી નાખવાની છે હવે બીજી વસ્તુ એ મારે જોવાનું છે કે આપણે બે પ્લેટ વચ્ચે શું લીધું હતું બંને પ્લેટ વચ્ચે શૂન્ય અવકાશ લીધો હતો પ્લસ ક્યુ માઇનસ ક્યુ બંને પ્લેટ વચ્ચે આપણે શૂન્ય અવકાશ લીધું હતું પણ ધારો કે અહીંયા ડાયઇલેક્ટ્રિક મટીરિયલ લેવામાં આવે કે ડાયલેક્ટ્રિક કચરા કે ધરાવતું ડાયલેક્ટ્રિક મટીરિયલ લેવામાં આવે તો આ બે સમાંતર પ્લેટનું કેપેસિટન્સ કેટલું આવે તો સી ડેસ ઇઝ ઇક્વલ ટુ લખીએ ઓકે આપણે સૂત્ર કયું લીધેલું છે એ એપ્સિલન નોટ
डी, तो आपणे बाय डी तो अहींया लईशुं ए एप्सिलॉन नॉट एम बाय डी। आवुं छे माध्यमनी परमिएबिलिटी छे। तो हवे शुं करीशुं अहींया, तो एप्सिल के इज इक्वल टू तमने ख्याल छे एप्सिलॉन नॉट एम अपॉन एप्सिलॉन नॉट, तो आने करता बनाई दो तो के इंटू एप्सिलॉन नॉट लखाय। ओके, आ माध्यमनी परमिएबिलिटी छे, શૂન્યાવકાશની પરમિએબિલિટી છે, તો એ કિંમત મૂકો તો કે એ એપ્સિલન નોટ બાય ડી, તો સી ડેશ ઇઝ ઇક્વલ ટુ કે સી। એટલે યાદ રાખજો, જો આમાં ડાયઇલેક્ટ્રિક મટીરિયલ તમે રાખવામાં આવે તો કેપેસિટન્સ છે કેટલા ગણું થઈ જાય, કે ગણું, કે અચરાકવાળું હોય તો। હવે સમાંતર પ્લેટ કેપેસિટરમાં અલગ અલગ સ્પેસમાં આપણે ડાયઇલેક્ટ્રિક મટીરિયલ મૂકવાનું છે, બરાબર, પણ એ આગળના લેક્ચર, હવે પછીના લેક્ચરમાં આપણે એ જોવાનું છે। તો એફર્ટ ઇન્સ્ટિટ્યૂટની યુટ્યુબ ચેનલને તમે લાઈક સબસ્ક્રાઈબ, અને જો આ વિડીયો તમને સમજ પડી હોય, સારો લાગ્યો હોય, તો આને તમે શેર કરો અત્યારે। હવે પછી આપણે લેક્ચર નંબર જોઈએ 34।